સુખ્યાત ફિલ્મ અભિનેતા, એક સમયના ટોપના હીરો, કાબેલ અભિનેતા અને હવે રાજકારણમાં પ્રવેશી ચૂકેલા શ્રી રાજ બબ્બર રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવ્યા હતા. એક સમયના ફિલ્મ અભિનેતા અને વર્તમાનમાં કોંગ્રેસી નેતા, યુપી કોંગ્રેસના અધ્યક્ષ શ્રી રાજ બબ્બર રાજકોટમાં આવ્યા હતા. તેઓ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ સુવર્ણકારોના સંમેલન અને આર્ટિઝન કાર્ડ વિતરણ સમારોહમાં ખાસ હાજરી દેવા આવ્યા હતા. તેમની સાથે આ કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓ, ધારાસભ્યો અને સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ બાબતની વધુ માહિતી પ્રમુખ શ્રી અરવિંદભાઈ પાટડિયાએ આપી હતી. અહેવાલ દીપક રાઠોડ. અરવિંદભાઈ પાટડિયા, સુવર્ણકાર એકતા સમિતિ ચેરમેન રાજકોટ. આજે રાજકોટના ઇતિહાસમાં એક સુવર્ણ દિવસ છે. આજે 23 એપ્રિલ રવિવારના સાંજના અત્યારે અહીંયા રાજકોટના રેસકોર્સના કવિ રમેશભાઈ પારેખ રંગદર્શનના વિભાગની અંદર સમસ્ત સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી સુવર્ણકારોને બોલાવવામાં આવ્યા છે. વિશેષતા એ છે આ સંમેલનની કે જે કેન્દ્ર સરકાર તરફથી, ટેક્સટાઇલ મિનિસ્ટ્રી તરફથી સુવર્ણકારોને જે આર્ટિઝન કાર્ડ આપવામાં આવે છે, એ આર્ટિઝન કાર્ડનું અહીંયા વિતરણ થવાનું છે. રાજકોટની અંદર ગયા નવેમ્બર મહિનાની અંદર એક આર્ટિઝન કાર્ડ માટે ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી અને એ ઝુંબેશના અનુસંધાનમાં લગભગ 3,000 થી 3,500 જેટલા આર્ટિઝન કાર્ડના ફોર્મ ભરવામાં આવેલા છે અને એ ફોર્મ ભરાઈ ગયા પછી એ ફોર્મના જે કાર્ડ આપવામાં આવે, એ કાર્ડ આજે ઇસ્યુ થવાના છે. અને એ કાર્ડ જે છે, આર્ટિઝન કાર્ડ, એ સુવર્ણકાર માટે એટલા માટે મહત્ત્વના છે કે એ સુવર્ણકારોનું એક ઓળખ કાર્ડ છે અને 60,000 સુધીની એને વીમો પણ એમાં કવર થાય છે, આકસ્મિક વીમો કવર થાય છે, 1.5 લાખ સુધીનો એનો અકસ્માત વીમો પણ આર્ટિઝન કાર્ડ કવર થાય છે. આર્ટિઝન કાર્ડ ધરાવનારના પરિવારના 9 થી 10 અને 12 ગણ સુધીના જે બાળકો ભણતા હોય એને વર્ષે લગભગ 2,500 રૂપિયા આસપાસની સ્કોલરશીપ પણ એમાંથી મળવા પાત્ર બને છે. એ ઉપરાંત જે આર્ટિઝન કાર્ડ ધરાવનાર વ્યક્તિ હોય એ વ્યક્તિને જ્યાં પણ સરકાર તરફથી મેળાવડા કરવામાં આવતા હોય એ મેળાવડાની અંદર કલાકારીના એની અંદર એનો સ્ટોલ નાખો તો સ્ટોલ ખૂબ જ વ્યાજબી ભાડે પણ સરકાર તરફથી આવી રીતે સર્જાતા છે. તો ઉપરાંત જે આર્ટિઝન કાર્ડ ધરાવે છે, આર્ટિઝન કાર્ડ ધરાવનારને 50,000 થી લઈને લગભગ 20 લાખ સુધીની પણ એક લોન, મુદ્રા લોન, વડાપ્રધાનની મુદ્રા લોન એ પણ આપવામાં આવે છે. એટલે આ કાર્યક્રમનો મુખ્ય અમારો જે હેતુ છે એ આર્ટિઝન કાર્ડ વિતરણનો જ હેતુ છે. અને એની સાથે સાથે આજે અમારા બધાના સૌનું ગૌરવ જો કહી શકાય એવા અમારા સુવર્ણકાર સમાજના જે સોની કહી શકાય એવા ફિલ્મ એક્ટર અને સાંસદ સભ્ય યુપી કોંગ્રેસના અધ્યક્ષ રાજ બબ્બર, કે જેઓ સોની છે, એને મેં ખાસ બોલાવ્યા છે અને આ સંમેલનની અંદર એમની વિશેષ હાજરી પણ છે. એની સાથે સાથે છેલ્લા એકાદ વર્ષ ત્યાં અમારા સમાજ ઉપર, અમારા સુવર્ણકાર સમાજ ઉપર ધંધાકીય જે પરિસ્થિતિ આવી છે અને જે આવી રહી છે એની દહેશતને કારણે અમારે લગભગ 42 સુધી એક્સાઇઝની લડત ચલાવી છે. ત્યાર પછી અમારો સમાજ છે આજે જે સત્તા પક્ષ તરફથી ઘણો બધો નારાજ થઈ ગયો હતો અને નારાજ થયેલો આ સત્તા પક્ષથી એ મોટાભાગના લોકો આજે સત્તા પક્ષ છોડી અને બીજા પક્ષમાં જોડાણા છે અને એને હિસાબે આજે બીજા પક્ષ અને ખાસ કરીને કોંગ્રેસ પક્ષ એના જે મહાનુભાવો છે એ અમારી દર્દ જાણવા, અમારી વાતને ન્યાય આપવા માટે થઈને એવા શંકરસિંહ વાઘેલા, શક્તિસિંહ ગોયલ, રાજકોટના ધારાસભ્ય ઇન્દ્રજીભાઈ રાજ્યગુરુ આ બધા પણ ખાને પધારવાના છે અને અમારા દુઃખ દર્દમાં અમારી સાથે રહેવા માટે એનો કોલ પણ આપ્યો છે. આવતા દિવસોમાં અમારા માટે વિષમ પરિસ્થિતિ જન્મા થવાની છે. ખાસ કરીને આવતા દિવસોમાં GST કાયદો પણ આવી રહ્યો છે અને એ GST કાયદો અમારા માટે એમ કહેવાય છે કે માત્ર વેપારીની પણ નાના નાના કારીગરોને પણ વ્યાપક અસર કરશે અને નાના નાના વેપારીને પણ મોટા પ્રમાણમાં એનું GST દાયરામાં આવી જશે. એટલે આ બધી દહેશતના માહોલમાં અમે એક વિશાળ સંમેલન બોલાવ્યું છે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી અમારા સુવર્ણકાર સભાજેલા અખિલ ભારતીય સુવર્ણ સમાજ વિકાસ મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ બનવારીજી સોની, અખિલ ભારતીય સુવર્ણકાર સંઘના સચિવ નરેન્દ્ર સોની, ઉપરાંત અખિલેશ્રી મણી સોની મહામંડળના માન્ય પ્રમુખ શ્રી સત્યનભાઈ પાટડિયા તેમજ બહારગામના અનેક આગેવાનો આ સંમેલનમાં અત્યારે ઉપસ્થિત થવાના છે.